આટલા ટેસ્ટી મસાલેદાર ભાત જો સવારની ભાગાદોડીમાં માત્ર 20 જ મિનિટમાં બની જતા હોય તો અઠવાડિયામાં 2 વખત તો બનશે જ, અને સાથે તેટલી જ મસ્ત ઠંડી મસાલેદાર છાશ હોય તો મજા જ પડી જાય. પૂરી રીત અને પરફેક્ટ ટિપ્સ આ વિડીયોમાં બતાવી છે, તો ફટાફટ મસાલા ભાત અને છાશ આ રીતે બનાવી અને બધાને જમાડો. વિડીયોને લાઇક આપી અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સૌથી પહેલાં આપણે અત્યારે અડધી વાટકી બાસમતી ચોખા લીધા છે અને ગ્રામમાં 125 ગ્રામ છે. તેને આપણે કોઈ વાસણમાં લઈ લઈએ અને 2 થી 3 વખત ધોવાના. આવી રીતે હાથેથી મસળીને આપણે ચોખાને ધોઈશું. તમે જોઈ શકો છો કેટલું બધું ડોળું પાણી નીકળ્યું છે, જે આપણે કાઢી લઈએ છીએ અને ફરીથી 2 થી 3 વાર આવી રીતે ધોઈએ છીએ. ખરાબ પાણી નીકળી ગયા પછી અને ચોખા સાફ થઈ ગયા પછી આપણે આ જે વાટકીથી ચોખા લીધા તેનાથી ડબલ પાણી નાખી અને તેને 15 મિનિટ સુધી પલાળીએ છીએ. હવે આપણે જ્યાં સુધી ચોખા પલળે છે ત્યાં સુધી આપણે બટેટા સમારી લઈએ. આની ધોઈ અને છાલ કાઢી લીધી છે. હવે આપણે આને સમારી લઈએ. આપણે મીડિયમ સાઇઝના ટુકડામાં તેને સમારીએ છીએ. આપણે અત્યારે બટેટાના આવા મીડિયમ પીસ કર્યા છે. આ 2 ડુંગળીને પણ આપણે છોલી લીધી છે. હવે તેના પણ પીસ કરી લઈએ. આપણે તેના પણ મીડિયમ નાના કરવા છે. જો તમને લાંબા ખાવામાં ભાવતા હોય તો તમે લાંબા પીસ પણ કરી શકો છો. અત્યારે હું થોડા નાના ટુકડા કરું છું. આ સમારેલા બટેકા અને ડુંગળીને આપણે પાણીમાં નાખી દઈએ જેથી તે કાળા ના પડી જાય. 2 લસણની કળી અને 1 ઇંચ આદુના ટુકડાને સમારી અને પેસ્ટ બનાવી દઈએ. હવે આ પેસ્ટને આપણે કાઢી લઈએ. હવે આપણે એક ટમેટાની પેસ્ટ બનાવીએ. અત્યારે આપણે આ ઉપરનો આંખનો ભાગ કાઢી નાખ્યો છે અને ટમેટાને ઝીણું સુધારી અને મિક્સરમાં લઈ લઈએ છીએ. એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે. હવે આપણે તેની અંદર આ 1 ચમચી જેટલી કોથમીર છે જેને મેં સમારી લીધી અને પછી ધોઈ લીધી છે તેને એડ કરું છું. આની આપણે પેસ્ટ બનાવીએ. આ પેસ્ટને આપણે કાઢી લઈએ. હવે ચોખાને પલાળીએ 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેના વઘારની તૈયારી કરીએ. અત્યારે એક કુકર લીધું છે અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખી છે. હવે તેની અંદર આ 2 ચમચી જેટલું તેલ એડ કરું છું. આમાં તમે ઘી અને તેલ બંનેનો સાથે વઘાર પણ કરી શકો છો. 1 ચમચી ઘી અને 1 ચમચી તેલ. હવે તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ એડ કરું છું. અડધી ચમચી જેટલું જીરું એડ કરું છું. આ વઘારેલા ભાત બનાવવા એકદમ સહેલા છે અને સુપર ટેસ્ટી ભાત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમને આ ટિફિનમાં લઈ જવા માટે બેસ્ટ રેસીપી છે. ભાત પલળે ત્યાં સુધી તમે બાકીની બધી તૈયારી કરી નાખો અને પછી ડાયરેક્ટ વઘારો તો 10 જ મિનિટમાં ભાત તૈયાર થઈ જશે. હવે આપણી રાઈ થોડી ફૂટે છે ત્યારે આપણે 1 તમાલપત્ર એડ કરીએ છીએ. આ 1 લવિંગ એડ કરું છું. 1 ટુકડો તજ છે અને આ 4 દાણા જેટલા મરી છે. ફ્રેન્ડ્સ, ખડા મસાલાનો સ્વાદ આ ભાતમાં ખૂબ સરસ લાગે છે. આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું. આ 2 પિંચ જેટલી હિંગ એડ કરું છું. 8-10 લીમડાના પાન છે. આપણે આદુ અને લસણની જે પેસ્ટ બનાવી તે એડ કરીએ. આને આપણે સરખી હલાવી અને સાતળીશું જેથી આદુ છે તે નીચે ના બેસી જાય. આપણે લસણ અને આદુની કચાશ દૂર થાય તેટલું 1 મિનિટ જેટલું તેને સાતળીએ છીએ. તમને અત્યારે એવું લાગે તો આપણે 1 મિનિટ ગેસ બંધ કરીને પછી સાતળવાનું જેથી આપણું લસણ બળી ના જાય. હવે આપણે તેની અંદર ડુંગળી અને બટેટા નાખીએ છીએ. આપણે એકવાર ડુંગળી અને બટેટાને સરખા હલાવી લઈએ છીએ. આ અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું. આ 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરું છું. જો તમને વધારે તીખું જોતું હોય તો તમે લીલું મરચું પણ એડ કરી શકો છો. આ અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરું છું. આ અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરું છું. આ ભાતમાં ગરમ મસાલાનું પ્રમાણ થોડું વધારે હોય છે તો ટેસ્ટી લાગે છે. અત્યારે અડધી ચમચી મીઠું એડ કરું છું, જે આપણે શાકના ભાગનું નાખ્યું છે. આપણે પાછળથી પણ થોડું મીઠું એડ કરશું. હવે આ બધું આપણે એકવાર મિક્સ કરી દઈએ. શાકભાજી સતળાય પછી આપણે ચોખા પલાળવામાં જે પાણી લીધું છે તે આપણે અત્યારે કાઢી લઈએ છીએ. હવે આપણે જે ચોખા હતા તેને એડ કરીએ છીએ. આપણે બિલકુલ પાણી વગરના ચોખા અત્યારે એડ કર્યા છે. હવે આ ચોખાને આપણે સરખા મસાલા સાથે સાતળવાના છે જેથી મસાલો અને જે તેલ છે ને તેને લીધે આપણા જ્યારે ભાત બનશે ને ત્યારે બિલકુલ ચીપકેલા નહીં બને. જો આપણે ડાયરેક્ટ પાણી નાખી દેશું ને તો આપણો ભાત બહુ ચીપકેલો બનશે. આપણે 1 મિનિટ સુધી આને આવી રીતે સાતળીએ છીએ. આપણે ચોખા પલાળીને રાખ્યા છે તો થોડું હલકા હાથે સાતળશું જેથી આપણા ચોખા તૂટી ના જાય. હવે આપણે જે ટમેટા અને કોથમીરની પેસ્ટ બનાવી તે એડ કરી દઈએ છીએ. તેને પણ આપણે ચોખા સાથે સહેજ સાતળી લઈએ જેથી ટમેટાની કચાશ નહીં રહે અને કોથમીરનો બહુ જ સારો સ્વાદ આવશે.
જે કપથી આપણે ચોખા લીધા છે તે જ કપના માપથી આપણે અત્યારે 2 કપ જેટલું પાણી એડ કરીએ છીએ. આ માપ અત્યારે પરફેક્ટ છે, પણ ઘણાને ભાત થોડા નરમ પસંદ હોય છે તો તમારે થોડું પાણી અત્યારે પ્લસ કરી દેવાનું. અને જો તમને વધારે છૂટા પસંદ હોય તો તમે થોડું ઓછું એડ કરજો. આપણે સરખું બધું એકવાર હલાવી દઈએ છીએ. આ ટાઈમે તમારે ચાખી લેવાનું. જો તમને કંઈ પણ વસ્તુ ઓછી લાગતી હોય તો તમે આ ટાઈમે એડ કરી શકો છો. આપણે શાકભાજીના ભાગનું જ પહેલાં મીઠું નાખ્યું હતું, પછી આપણે ચોખા પણ નાખ્યા અને પાણી પણ નાખ્યું, તો બીજું અડધી ચમચી જેટલું મીઠું અત્યારે હું એડ કરું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. તેને પણ આપણે એકવાર હલાવી લઈએ. હવે અત્યારના સ્ટેજે આપણે તરત જ ઢાંકણું બંધ કરી અને વિસલ નથી કરવાની. આપણે પહેલાં આને 2 મિનિટ સુધી થોડું ઉકળવા દેવાનું છે, જેથી થોડું પાણી ઉકળી જશે, આપણા ચોખા થોડા ચડી જશે, પછી આપણે વિસલ કરશું. પાણી સરખું ગરમ થઈ ગયા પછી એકવાર ફરીથી તેને આવી રીતે હલાવી લઈએ છીએ. કુકરનું ઢાંકણું બંધ કરીએ છીએ અને વિસલ લગાવી દઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આની 2 વિસલ કરશું. જો તમને થોડા કડક ભાત ખાવામાં પસંદ હોય તો તમારે 1 વિસલ કરવાની. હવે આપણું કુકર ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે એકદમ ટેસ્ટી અને મસાલેદાર મસાલા છાશ બનાવીએ. અત્યારે મેં અડધી ચમચી જેટલા લીલા મરચાં લીધા છે. આ 1 ટુકડો આદુનો લીધો છે, જેને સમારી લઈએ છીએ. આ 2 ચમચી જેટલી સમારેલી કોથમીર લીધી છે, જેને મેં ધોઈ લીધી છે. તમે આનાથી વધારે પ્રમાણમાં પણ લઈ શકો જો તમને કોથમીરનો સ્વાદ વધારે ભાવતો હોય તો. આને આપણે આવી રીતે દાંડા સાથે જ લેવાની. દાંડીનો સ્વાદ આ છાશમાં બહુ જ સરસ લાગે છે. હવે આપણે આમાં ફુદીનો એડ કરવાનો છે. જો તમારી પાસે તાજો ફુદીનો હોય તો તમારે 15 થી 20 પાન તેના એડ કરવાના. અત્યારે મારી પાસે નથી તો હું ફુદીના પાવડર એડ કરું છું. આ પાવડર માર્કેટમાં પણ મળે છે અને તમે ઘરે ફુદીનો સૂકવીને પણ બનાવી શકો છો. અત્યારે હું 1 નાની ચમચી જેટલો એડ કરું છું, કારણ કે આની ફ્લેવર થોડી વધારે સ્ટ્રોંગ હોય છે. આ અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર છે. શેકેલા જીરુંની ફ્લેવર આ છાશમાં એકદમ મસ્ત લાગે છે. આ અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરું છું. આ અડધી ચમચી જેટલું સંચળ એડ કરું છું. હવે આનો કલર સરસ ગ્રીન મેન્ટેન રહે તેની માટે આપણે 1 ક્યુબ આઈસની નાખીએ છીએ, એટલે કે બરફનો 1 ટુકડો નાખું છું. અને 1 ચમચી જેટલું ફ્રીઝનું ઠંડુ પાણી નાખું છું, જેથી આની પેસ્ટ સરસ ક્રશ થાય. હવે આપણે આને પહેલાં ક્રશ કરીએ. હવે આ પેસ્ટની અંદર હું 1 કપ જેટલું દહીં ઉમેરું છું, જે થોડું મોડું છે. અતિ ખાટું દહીં નથી લીધું અને થોડું જાડું હોય, થીક દહીં હોય પાણી વગરનું, તેવું દહીં લીધું છે. હવે આપણે આને એકવાર ક્રશ કરીએ. હવે આ ક્રશ કરેલી છાશને આપણે લઈ લઈએ. અત્યારે આ ઘણી ઘટ છે તો હજી હું પાણી નાખીને તેની કન્સિસ્ટન્સી સેટ કરીશ. તમને કેવી છાશ ભાવે છે તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. અત્યારે હું આ નાનો 1 કપ એડ કરી રહી છું. તો આપણી એકદમ રિફ્રેશ થઈ જાય તેવી મસ્ત મસાલેદાર છાશ બનીને રેડી છે. હવે કુકર ઠંડુ થયા પછી આપણે તેને ખોલી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટો પણ રહ્યો છે અને દાણો પ્રોપર ચડી પણ ગયો છે. તો અત્યારે આપણો મસ્ત મસાલેદાર ભાત બનીને રેડી છે અને આપણી એકદમ સુપર ટેસ્ટી ચીલ્ડ ઠંડી છાશ પણ રેડી છે. તો આપણે સર્વ કરીએ.